શીખીશું કાગળ વાળીને એક કોણ માપકના ઉપયોગથી આપેલ માપનો ખૂણો દોરવો। ચાલો આને એક રસપ્રદ રીતથી શીખીએ। આપણે પરિકરના ઉપયોગથી કાગળ ઉપર એક વર્તુળ બનાવીશું અને એને કાપી લઈશું। શું તમને યાદ છે કે વર્તુળમાં 360 અંશનો ખૂણો હોય છે? જો આપણે વર્તુળને અડધો વાળીશું તો આપણને 180 અંશનો ખૂણો મળશે। જો ફરીથી આપણે આને અડધો વાળીશું તો આપણને 90 અંશનો ખૂણો મળશે। થોડું વિચારો, જો આપણે ફરીથી આને અડધો વાળીશું તો આપણને ખૂણાનું શું માપ મળશે? વિચારો વિચારો। એકદમ સાચું, આપણને ખૂણાનું માપ મળશે 45 અંશ। જો આપણે વર્તુળને ખોલીશું તો આપણને 45 અંશના ભાગમાં વહેંચાયેલું વર્તુળ જોવા મળશે। શું તમે જણાવી શકશો કે 3 ભાગથી આપણને કેટલા માપનો ખૂણો મળશે? વિચારો વિચારો। એકદમ સાચું, આપણને 135 અંશ વાળો ખૂણો મળશે। આ જ પ્રમાણે શોધો કે આપણે કયા કયા માપના ખૂણા આ રીતથી બનાવી શકીએ। ખૂણો દોરવા માટે આપણે કોણ માપકનો ઉપયોગ પણ કરીએ છીએ। કોણ માપકનો એક ભાગ 1 અંશ માપ દર્શાવે છે, કેમ કે કોણ માપકમાં 0 અંશથી 180 અંશ સુધી ભાગ બનેલા છે, એટલે આપણે 180 અંશ સુધીના ખૂણા સરળતાથી બનાવી શકીએ છીએ। તો ચાલો કોણ માપકના ઉપયોગથી ખૂણા બનાવવાની રીત શીખીએ। માની લો કે આપણે 122 અંશ માપવાળા ખૂણાની રચના કરવાની છે। પહેલું ચરણ, સૌથી પહેલા આપણે એક કિરણ mn દોરીશું। બીજું ચરણ, કોણ માપકનું કેન્દ્ર M પર રાખીને આપણે કોણ માપકને એવી રીતે ગોઠવીશું કે તેની શૂન્યવાળી ધાર કિરણ mn ને સમાંતર રહે। ત્રીજું ચરણ, તમે જોઈ શકો છો કે કોણ માપકમાં 2 માપ છે। શું તમે જણાવી શકો કે આપણે કયા માપને જોવું પડશે? વિચારો વિચારો। એકદમ સાચું, આપણે તે માપ જોઈશું જેમાં 0 અંશ બિંદુ n ની પાસે હોય, એટલે કે અહીંયા આપણે અંદરનું માપ જોઈશું। આ જ રીતે આપણે કિરણ mn ને 0 અંશ માનીશું। આ માપ ઉપર આગળ વધતા આપણે જોઈશું કે 122 અંશનો ભાગ કયા સ્થાન ઉપર આવે છે। આ સ્થાનની સામે આપણે બિંદુ L નામ આપીશું। ચોથું ચરણ, હવે આપણે બિંદુ M થી શરૂ થતી અને બિંદુ L માંથી પસાર થતું કિરણ દોરીશું। આ રીતે અહીંયા આપણે 122 અંશ માપવાળો ખૂણો LMN ની રચના કરી લીધી છે। હવે તમે વિડિયો રોકીને 97 અંશ માપવાળા ખૂણાની રચના કરો। તમે આને ચોક્કસ કરી શકશો। આજે આપણે શીખ્યા કાગળને વાળીને અને કોણ માપકના ઉપયોગથી આપેલ માપનો ખૂણો દોરતા। આગળના વિડીયોમાં આપણે જોઈશું પરિકરની મદદથી વિશિષ્ટ માપના ખૂણા બનાવતા।